अस्सलाम वालेकुम जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 5 विषयास्वास विषयांक पाठ 4 केरियो बारे मास जेमा स्वाध्याय पोथी कार्य भाग बीजो। विद्यार्थी मित्रों आगळना भाग में आपणे स्वाध्याय पोथी कार्य में विकल्प खाली जग्या खरा खोटा जोड़का अने एक बे वाक्य में प्रश्नना उत्तर जोया हता। आज आपणे प्रश्न उत्तर जोईशुं तो चालो शुरू करिए। प्रश्न 6 नीचेना प्रश्नना उत्तर लखो। पहेलुं छे माछडुं बनाववा बन्ने भाईओ बजारमांथी शुं शुं लाव्या तो जवाब आवशे माछडुं बनाववा बन्ने भाईओ बजारमांथी ताड़ना झाड़ना पांदड़ाथी वणेली चटाई नीलगिरीना झाड़ना थांबला अने नारियेळनी छालमांथी बनेली दोरीओ लाव्या। शुं लाव्या? ताड़ना झाड़ना पांदड़ानी चटाई लाव्या पछी नीलगिरीना झाड़ना थांबला अने नारियेळना छालमांथी बनेली दोरीओ लाव्या। बीजुं छे खोराकनो बगाड एटले शुं? उदाहरण आपी समजाव। तो पहेलुं छे जमती वखते थाळीमां भोजन वधु प्रमाणमां लईने भोजनने एठू छोड़ी कचरा पेटीमां नाखवुं ए शुं कहेवाशे? खोराकनो बगाड थयो कहेवाशे। बीजुं छे जरूर करता वधु प्रमाणमां भोजन बनाववुं अने वधेलुं भोजन फेंकी देवुं आ बधी बाबतो खोराकनो बगाड सूचवे छे। तो वधु प्रमाणमां भोजन बनावीने पछी जो भोजन वधी जाय तो एने कचरा पेटीमां फेंकवामां आवे छे तो आ पण शुं थयुं? खोराकनो बगाड थयो। आ बे ઉદાહરણો દ્વારા તમને સમજૂતી આપવામાં આવી છે કે આવી રીતે ખોરાકનો બગાડ થાય છે અને બીજી કેટલીક રીતે પણ ખોરાકનો બગાડ આપણે કરીએ છીએ। ત્રીજો છે સવાલ 3 ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગત પરથી આપણે શું જાણી શકીએ છીએ? તો જવાબ છે પહેલું પેકેટમાં રહેલી વસ્તુ કે પદાર્થ ક્યારે બનાવવામાં આવ્યો તેની તારીખ અને વર્ષ। બીજું છે વસ્તુની કિંમત। ત્રીજું પેકેટની વસ્તુ કે પદાર્થનો ક્યાં સુધી ઉપયોગ કરી શકાય તેની તારીખ અને વર્ષ। વસ્તુ કે પદાર્થના વજનની વિગત। પાંચમું છે પેકેટની વસ્તુ કે પદાર્થ બનાવવામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો છે તેની વિગત। આ બધી જ વસ્તુઓ આપણે પેકેટ પર લખેલી વિગતના આધારે જાણી શકીએ છીએ। પહેલું શું છે કે આપણે કઈ તારીખે આ પેકેટની પેકિંગ કરવામાં આવી હતી તે પણ લખેલું હોય છે, વસ્તુની કિંમત લખેલી હોય છે, ક્યાર સુધી ઉપયોગમાં લઈ શકાશે તેની તારીખ અને વર્ષ લખેલું હોય છે, કેટલા વજનનું છે, કેટલા ગ્રામનું છે તે પણ લખ્યું હોય છે પેકેટ ઉપર, અને કઈ કઈ વસ્તુઓ દ્વારા તે બનાવવામાં આવ્યો છે તે પણ તે વિગત પણ તેમાં લખી હોય છે। સવાલ 4 જ્યારે તમે બજારમાંથી કંઈક ખરીદો છો ત્યારે પેકેટ પર તમારે શું જોવું વાંચવું જોઈએ? તો હવે તમે જ્યારે બજારમાં જાઓ છો અને કોઈ પણ વસ્તુ ખરીદી કરો છો ત્યારે પેકેટ ઉપર કઈ કઈ વિગતો વાંચવી જોઈએ તેના વિશે સવાલ પૂછવામાં આવ્યો છે। તો જવાબ છે પેકેટની વસ્તુ ક્યારે બની છે તેની તારીખ, માસ અને વર્ષ। પહેલું તો આપણે શું જોવું જોઈએ કે પેકેટની પેકિંગ ક્યારે થઈ છે, ક્યારે બનાવવામાં આવી છે, કઈ તારીખે, કયા મહિનામાં અને કયા વર્ષમાં એ જોવું જોઈએ। પછી બીજું છે વસ્તુની કિંમત, તો પેકેટ ઉપર કેટલી કિંમત લખી છે અને દુકાનદાર આપણને વેપારી કે દુકાનદાર આપણને કઈ કિંમતમાં તે વેચાણ કરી રહ્યો છે તે જોવું જોઈએ।
પછી વસ્તુનું વજન જોવું જોઈએ કે કેટલા ગ્રામની છે કે કેટલા કિલોગ્રામની છે. પછી છે ચોથું, વસ્તુ ક્યાં સુધી વાપરી શકાય તેની તારીખ, માસ અને વર્ષ એ પણ આપણે જોવું જોઈએ કે આ વસ્તુ ક્યાર સુધી ઉપયોગમાં લઈ શકાશે. તેની તારીખ, મહિનો અને વર્ષ તેના ઉપર લખેલો હોય છે તે આપણે જોવું જોઈએ. પછી છે પાંચમું, વસ્તુ કયા કયા પદાર્થોની બનેલી છે તેની વિગત. તો હવે વસ્તુ કયા કયા પદાર્થોની બનેલી છે એની વિગત પણ આપણે જોવી જોઈએ કે એમાં કયા કયા પદાર્થનો ઉપયોગ કરવામાં આવ્યો છે. છઠ્ઠું છે ઉત્પાદક તથા બ્રાન્ડનું નામ. જો હવે જે ઉત્પાદક છે તેનું નામ પણ તેમાં લખેલું હોય છે પેકેટ ઉપર, તો તે પણ આપણે જોવું જોઈએ. આ બધી જ વિગતો આપણે વસ્તુ ખરીદતી વખતે અથવા તો બજારમાંથી જ્યારે આપણે કોઈ પણ વસ્તુ અથવા તો પેકેટ ખરીદીએ તો તે વિગતો જોઈને જ લેવું જોઈએ. સવાલ પાંચ, એવી ઋતુઓ અને પરિસ્થિતિની યાદી બનાવો જેમાં ખોરાક જલ્દી બગડે છે. તો ખોરાક ગરમી અને વરસાદની ઋતુમાં જલ્દી બગડે છે. તેના કારણો નીચે મુજબ પહેલું શું છે, ગરમીમાં દૂધને સારી રીતે ઉકાળવામાં ન આવે તો જલ્દી બગડે છે. બીજું છે ભોજન ઢાંકીને તેમજ ઠંડકમાં ન રાખવામાં આવે તો જલ્દી બગડે છે. અને ત્રીજું છે અથાણું ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં જલ્દી બગડે છે. ચોથું, અનાજ અને કઠોર ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં જલ્દી બગડે છે. તો આ બધી જ વસ્તુઓને જો સાચવવામાં ન આવે તો એવી ઋતુ એટલે કે ઉનાળાની ઋતુમાં ખોરાક જલ્દી બગડે છે. છઠ્ઠું, તમે જાણતા હોય તેવા જુદા જુદા પ્રકારના અથાણાની યાદી બનાવો. તો જવાબ છે મારી જાણકારી મુજબના અથાણાની યાદી આ મુજબ છે. પહેલું, ગાજરનું અથાણું, ગુંદાનું અથાણું, કેરીનું અથાણું, લસણનું અથાણું, મરચાંનું અથાણું, મિક્સ શાકનું અથાણું, ચણા મેથીનું અથાણું, આદુનું અથાણું વગેરે. આ બધા જે અથાણાઓ છે તેના વિશે હું જાણું છું. એટલે કે તમે પણ જો કોઈ અલગ પ્રકારના અથાણા વિશે જાણતા હો તો તમે લખી શકો છો. સવાલ સાત, શું તમારા ઘરમાં કોઈ પ્રકારના અથાણા બને છે? કયા પ્રકારનું અથાણું બને છે? કોણ બનાવે છે? તેઓ કોની પાસેથી તે બનાવતા શીખ્યા? તો શું પૂછવામાં આવ્યું છે કે તમારા ઘરમાં જો અથાણું બનતું હોય અને કોણ બનાવે છે, કયું અથાણું બને છે અને જે બનાવે છે તે કોની પાસેથી શીખ્યા છે, એના વિશે તમારે લખવાનું છે. તમે તમારી રીતે પણ આ જવાબ લખી શકો છો. હા, મારા ઘરમાં કેરી, ગુંદા અને આમળાના અથાણા બને છે. આ અથાણા મારી મમ્મી બનાવે છે. તેઓ આ અથાણા બનાવતા તેમની મમ્મી એટલે કે મારી નાની પાસેથી શીખ્યા હતા. પ્રશ્ન સાત, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું છે કેરીનું ગળ્યું અથાણું બનાવવા માટે જરૂરી સામગ્રી કઈ છે અને તે કેવી રીતે બનાવવામાં આવે છે તે લખો. તો હવે કેરીનું ગળ્યું અથાણું એટલે કે ગળ્યું અથાણું કેવી રીતે બનાવવામાં આવે છે તેના વિશે લખવાનું છે. સામગ્રી, રાજાપુરી કેરી, ગોળ, સરસવનું તેલ, રાઈ અને મેથીના પૂરિયા, ખારેક, મરચું, હળદર, હિંગ, મીઠું, તજ, મરી, લવિંગ. અને બનાવવાની રીત આપવામાં આવી છે કે પહેલે શું કરવાનું છે, રાજાપુરી કેરી ધોઈને છાલ સાથે ટુકડા કરવા. પછી શું કરવું, તેમાં મીઠું, હળદર નાખી 2 દિવસ રહેવા દેવું. પછી ટુકડા કપડા ઉપર પાથરી સૂકવવા. શું કરવામાં આવે છે, પહેલે એને 2 દિવસ સુધી મીઠું હળદરમાં રહેવા દેવામાં આવે છે અને પછી કપડા ઉપર નાખીને તે સૂકવવામાં આવે છે. ત્રીજું, એક કટ રોટમાં વચ્ચે મીઠું, રાઈ અને મેથીના કુરિયા,
मरचू हळदर हींग गरम करेलू सरसवनू तेल नाखी बधो मसालो भेगो करो। हवे एक थाळ लेवू जोईए अने एनी अंदर शू नाखवानू छे, मीठू राय मेथीना कूरिया मरचू हळदर हींग गरम करेलू सरसवनू तेल आ बधा ज मसालाओ भेगा करवाना छे। मसालो ठंडो पड़े त्यारे तेमां मरचू तज मरी लवींग केरीना टुकड़ा नाखवा। पछी मसालो ठंडो पड़ी जाए एना पछी शू करवानू छे, तेमां मरचू तज मरी लवींग अने केरीना टुकड़ा नाखवाना रहेशे। अठवाडिया सुधी हलावता रहेवू, पछी बरणीमां भरवू, मीठा हळदरना पाणीमां खारेक पलाड़ी फूली जाए पछी चीरी करी अठाणामां नाखवी। तो हवे केटला दिवस सुधी, अठवाडिया सुधी तेने हलावता रहेवू जोईए, पछी बरणीमां भरी देवू जोईए। मीठा हळदरना पाणीमां खारेक पलाड़ी फूली जाए पछी तेनी चीरी करवी जोईए अने अठाणानी अंदर नाखवी जोईए। आवी रीते तमे राजापुरी केरीनू अठाणू बनावी शको छो। આગળ જોઈશું, નીચેના કોષ્ટકમાં જુદા જુદા અથાણા જેમાંથી બને છે તેના ફળ અને શાકભાજીના નામ છુપાયેલા છે। તો હવે તમે અહીં આ કોષ્ટકમાં શોધવાનું છે કે જુદા જુદા અથાણા શામાંથી બને છે। તો ગાજર આપવામાં આવ્યું છે, અહીં ઉદાહરણ તરીકે એક નામ આપવામાં આવ્યું છે ગાજરનું। પછી છે કેરી, જુઓ અહીં કેરી કોષ્ટકની અંદર અહીં કેરી નામ આપવામાં આવ્યું છે। તમારે શું કરવાનું છે, એના ઉપર ગોળ કરી દેવાનું છે પેન્સિલ વડે અને પછી અહીં તમારે તે સામગ્રીનું નામ લખવાનું છે। પછી છે લીલા મરચાંનું અથાણું બને છે, તો અહીં આપવામાં આવ્યું છે કે લીલા મરચા, ત્યાં તમે ગોળ કરી દેવાનું છે। અહીં આપવામાં આવ્યું છે જુઓ લીલા મરચા, તો અહીં તમારે આવી રીતે રાઉન્ડ કરીને પછી અહીં લખવાનું રહેશે। આગળ છે લીંબુ, બીજા નંબર પર ગુંદા આમળા લસણ અને કેળા, આ સાતે સાત સામગ્રીના નામ તમે વારા ફરતી લખી શકો છો। અહીં જુઓ લીંબુ લસણ ગુંદા કેરી આમળા કેળા લીલા મરચા આવી રીતે તમે તમારી સ્વાધ્યાય પોથીમાં લખી લેશો। આગળ જોઈશું પ્રશ્ન 8, તફાવતના બે મુદ્દા લખો। જો અહીં તફાવતના બે મુદ્દા લખવાના છે, કયા કયા, ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ। ખોરાકનું બગડવું અલગ છે અને ખોરાકનો બગાડ એ બંનેમાં શું તફાવત છે એ આપણે અહીં બે મુદ્દા લખવાના છે। તો પહેલું છે ખોરાકનું બગડવું, તો ખોરાક વાસી હોય કે અન્ય કારણસર ખાવા લાયક ન રહે તો ખોરાકનું બગડવું કહેવાય। ખોરાક ક્યારે બગડી ગયેલો કહેવાય, જ્યારે તે વાસી થઈ જાય છે અથવા તો ખાવા લાયક ન રહે। તો આપણે શું કહીશું કે ખોરાક બગડી ગયો છે। બીજું છે અહીં છે ખોરાકનું બગાડ, હવે ખોરાકનો બગાડ કેવી રીતે થાય છે તે આપણે લખવાનું છે। તો ખોરાક વપરાયા વિના પડી રહે અને તેને ફેંકી દેવો પડે તેને ખોરાકનો બગાડ કહેવાય। હવે શું છે આમાં, કે ખોરાકનો વપરાશ થયો નથી પરંતુ તે પડી રહ્યો છે ઘણા સમયથી, તો એ શું થયું, ખોરાકનો બગાડ થયો। બીજું છે ખોરાકનું બગડવું એ પણ ખોરાકનો બગાડ જ છે। તો હવે ખોરાક જ્યારે બગડે છે તો એ પણ ખોરાકનો બગાડ થયેલો કહેવાય। ખોરાકના બગાડને ખોરાકનું બગડવું એમ કહી શકાય નહીં। તો હવે ખોરાકનો જે બગાડ કરવામાં આવે છે તેને આપણે ખોરાકનું બગડવું કહી શકીએ નહીં, પરંતુ ખોરાક બગડી ગયો હોય તેને આપણે ખોરાકનો બગાડ કહી શકીએ। સમજ પડી વિદ્યાર્થીની મિત્રો, અહીં બે મુદ્દા આપવામાં આવ્યા છે। પ્રશ્ન 9, નીચેની વસ્તુઓનું કાચી કેરીમાંથી બનતી અને પાકી કેરીમાંથી બનતી વસ્તુઓમાં વર્ગીકરણ કરો। તો અહીં કેટલીક વસ્તુઓના નામ આપવામાં આવ્યા છે, તો કાચી કેરીમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે અને પાકી કેરીમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે એના વિશે લખવાનું છે। અહીં લખીશું કાચી કેરીમાંથી બનતી વસ્તુઓ,
કેરીનું અથાણું, છુંદો, કેરીનું કચુંબર, કેરીનું શાક અને બાફલો. પછી છે પાકી કેરીમાંથી બનતી વસ્તુઓ, તો કેરીનો રસ, કેરીના પાપડ, કેરીનું શરબત. વિદ્યાર્થીની મિત્રો, અહીં આપણું પાઠ 4નું સ્વાધ્યાય પોથી કાર્ય પૂર્ણ થાય છે. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં સ્વચ્છ અને સુંદર અક્ષરે આ લેખન કાર્ય ફરજિયાત કરવાનું રહેશે. અલ્લાહ હાફિઝ.